ದರ್ಶನಂ ಮಂದ ಆಸರ ಚಿರಾನನಾಮ ಪೂಜಿತಂ ಸುರನರೋತ್ತಮೇರ್ ಮುದಾ ಧರ್ಮನಂದ ಮಹಂ ಓಂ ಶ್ರೀ ಪೂರ್ಣ ಪುರುಷೋತ್ತಮ ನಾರಾಯಣಾಯ ನಮೋ ನಮಃ ಅಕ್ಷರಧಾಮಾಧಿಪತೇ ರಾಜಾಧಿರಾಜಾಯ ನಮೋ ನಮಃ ಪರಾತ್ಪರಾಯ ಸರ್ವಾವತಾರಿನೇ ಸರ್ವಾಂತರ್ಯಾಮಿನೇ ಸರ್ವಪ್ರೇರಕಾಯ ಸರ್ವಾಧಾರಾ ಸರ್ವಕರ್ಮ ಫಲ ಪ್ರದಾತ್ರೇ ಶ್ರೀ ಸ್ವಾಮಿನಾರಾಯಣಾಯ ನಮೋ ನಮಃ ಸರ್ವಕಾರಣ ಕಾರಣಾಯ ಶ್ರೀ ಘನಶ್ಯಾಮ್ ಮಹಾರಾಜಾಯ ಶ್ರೀ ಹರಿ ಕೃಷ್ಣ ಮಹಾರಾಜಾಯ ನಮೋ ನಮಃ ಕಠಿಣ ತಪಕಾರಿಣೇ ವನವಾಸಿ ಶ್ರೀ ನೀಲಕಂಠವರ್ಣಿ ರಾಜಾಯ ನಮೋ ನಮಃ ಸಾಧು ಸೇವಾ ಪರಾಯಣಾಯ ಲೋಜ ಆಶ್ರಮ ವಾಸಿ ಶ್ರೀ ಸರ್ಜುದಾಸಾಯ ನಮೋ ನಮಃ ಬಾಲರೂಪಾಯ ಮಹಾಮನೋಹರಾಯ ಅತಿ ಸಮರ್ಥಾಯ ಅಸಮುಖಾಯ ಶ್ರೀ ಘನಶ್ಯಾಮಾಯ ನಮೋ ಆದಿ ಗುರುವೇ ಸದ್ಗುರುವರ್ಯಾಯ ಶ್ರೀ ಗೋಪಾಲಾನಂದ ಸ್ವಾಮಿನೇ ನಮೋ ನಮಃ ಸರ್ವಸದ್ಗುಣ ಸಂಪನ್ನ ಶ್ರೀ ಮುಕ್ತಾನಂದ ಮುನಯೇ ನಮೋ ನಮಃ ಸದ್ಗುರು ಶ್ರೀ ಮಹಾವಿದ್ವಾನ್ ನಿತ್ಯಾನಂದ ಮುನಯೇ ನಮೋ ನಮಃ ಸದ್ಗುರು ಶ್ರೀ ಬ್ರಹ್ಮಾನಂದ ಸ್ವಾಮಿನೇ ನಮೋ ನಮಃ ಸದ್ಗುರು ಶ್ರೀ ಗುಣಾತೀತಾನಂದ ಮುನಯೇ ನಮೋ ನಮಃ ಇತ್ಯಾದಿ ಸರ್ವೇ ನನ್ ಸದ್ಭ್ಯೋ ನಮೋ ನಮಃ ಸದ್ಗುರು ಆಧಾರಾನಂದ ಮುನೇ ಮಮ ಗುರು ಶ್ರೀ ರಾಧಾರಮಣ ಸ್ವಾಮಿನೇ ಪರಂ ಭಕ್ತದಾತಾ ಖಾಚರಾಯ ಚ ನಮೋ ನಮಃ ಸರ್ವಧಾಮಸ್ತ ಸರ್ವಮುಕ್ತೇಭ್ಯಃ ಪ್ರಕಟ ಸರ್ವಸಾಧು ಹರಿಭಕ್ತೇಭ್ಯೋ ನಮೋ ವಿಕ್ರಮ ಸಂವತ್ 2069 અષાઢવદ બીજ છે આજે 24 જુલાઈ 2013 હિંડોળાનો આરંભ વાલાવાલા હરિકૃષ્ણ મહારાજ ફૂલન કે હિંડોરે મે ઝૂલ રહે હૈ આજના સદવિચાર અનુકરણ એ ઉમદા પ્રકારની ખુશામત છે ચાર્લ્સ કોલ્ટન કિસી પાશ્ચાત્ય महामानव का ये शुभ चिंतन है जिसे समझना भी थोड़ा कठिन है। अनुकरण ये उम्दा प्रकार की खुशामत है। खुशामत एटले शू जाणो छो ने, आपणे कोईक ने खोटो हारू लगाड़वा वखाणी वखाणी ने चढ़ावी दीए, ये जे वखाण छे ने एने खुशामत कहेवाय। પોતાના સ્વાર્થે માખણ મારવા, મામો બનાવવા, એના જે વખાણ કરીએ ને એને કહેવાય ખુશામત। પ્રશંસા અલગ આવે, બિન સ્વાર્થે એના સારા કાર્યની જે કદર કરવી એ પ્રશંસા છે, વખાણ છે, સન્માન છે, સરાહના કહો ચલેગા। પરંતુ ઘણા માણસોને માખણ ચોપડવાની સહજ આદત હોય છે, બટરિંગ કર્યા જ કરે, લોંદા લગાવ્યા જ કરે, કાંઈ ન હોય ને આપણે બેઠા હોય ને તો પડખે આવીને ટમકો મૂકે, તમે તો આમ ને તમે તો તેમ ને, અમુક તો મોટા મોટા પીંડા સોપડે, લોંદા સોપડે તો ઠીક,
અને આમાં એનોય વાંક નથી. આપણે બધાને જ્યાં સુધી આપણા વખાણ ન સાંભળીએ ત્યાં સુધી શાંતિ જ ક્યાં થાય એમ છે. હે, આપણે રાત દિવસ ઈચ્છતા હોઈએ છીએ કે અમારી કોક નોંધ લ્યો, આય આય અમારી કોક નોંધ લ્યો. માનવ હૃદયની મોટા મોટી વેદના એ છે કે મારી કોઈ નોંધ લેતું નથી. મેં આટલું કર્યું, હું અહીં છું, આવો છું, લાયક છું, મારું ના કરવું જોઈએ. સન્માન નામ મારું ના લેવું જોઈએ, મને ના બોલાવવો જોઈએ. પીડા છે અંદરની, ભયંકર વેદના. જ્યાં સુધી એ વેદના આપણા હૃદયમાં રહેશે ત્યાં સુધી પ્રભુ મિલનની વેદના નહીં પેદા થાય. આ વેદના ઓલી વેદનાને ગરવા જ નહીં દે. કેમ જે આ વેદના સંપૂર્ણ હૃદયનો કબજો જમાવી બેહી ગઈ છે. નોંધ લ્યો, બસ આજ આપણી નબળાઈનો લાભ લઈને માણસ આપણી ખુશામત કરે છે. એને આપણી નોંધ લેવાનો ટાઈમય નથી. કેમ જે એને તો એની નોંધ લેવાડવામાં જ રસ છે, પણ એ રસને પોષવા માટે આપણી નોંધ જાણે કે એ લેતો હોય એમ આપણને લોંદા ચોપડે. આ પરમ સત્ય તમારી આગળ પ્રગટ કર્યું. આપણે એમ કે આપણને આ વખાણે છે, ના, એના વખાણ થાય એના માટેનો ઉપાય કરે છે. તમને કાંઈ વખાણતો નથી. એના વખાણ કરાવવાનો આ જ એક કિમિયો છે. એ તો પ્લાનબદ્ધ કિમિયો જ માવી રહ્યો છે. એને તમે તમારું સન્માન કે વખાણ ક્યાં સમજો છો યાર? હું કેમ મામો બનો છો? પણ હવે બનવું જ છે તો પછી કોઈ બચાવે કેમ? ગમે જ છે તો મામો બનવું ગમે જ છે. અમુક માણસ તો હાવ આસાનીથી મામો બને, જાણે કે મામો બનવા જ જન્મ્યો હોય. મામો બનવું એટલે સમજાય છે ને, ઉલ્લું બનવું, મૂરખ બનવું. અને મારા બનાવવાવાળાય ઘણા છે અને બનવાવાળાય ઘણા છે. બસ ઈસી કા નામ જીવન. વધારે વધારે બુદ્ધિશાળી માણસો એનાથી થોડી ઓછી બુદ્ધિવાળાને મામો બનાવે. આ બને ઓલો બનાવે, ચલતી હે જિંદગી ઇસ તરહ, ચલને દો. આપણી આ નબળાઈ છે, બહુ મોટી નબળાઈ. આપણની કોક નોંધ લે આપણે બહુ ગમે, અને જો કોઈ નોંધ ન લે ને તો આપણને એવું જ લાગે હું જીવતો જ નથી. ખલાસ, મેં મુર્દા, હું મુર્દા. જોઈ જવાન હૃદયમાં મારી વાત ખોટી હોય તો મને તેવું અનુભવે છે. પછી તમારી વાત તમે જાણો. જાણે કે જીવનની હર ક્રિયા કોક નોંધ લે એટલે જ થતી હોય છે. ઠીક છે, નોંધાવા કરો, પણ એક પરમાત્માને, એક પરમાત્માને, બીજાને નોંધાવીને હું લેવાનું. જે બિચારો પરાધીન છે, પરતંત્ર છે, કર્મને આધીન છે, માયાને આધીન છે, કાળને આધીન છે, એને તમે શું તમારી નોંધ કરાવ્યા કરો છો? એ શું તમને કરી દેવાનો છે? બિચારો, તમે બિચારાને તમારી નોંધ કરાવો છો એટલે ઓર બિચારા બન્યા. શું એવું કરીને કામ છે? હા હા, આપણે આપણી નોંધ કરાવવી જોઈએ, હું કહું કરાવવી જોઈએ, પણ પુરુષોત્તમ નારાયણને, આપણા ધણીને. હા, શણગાર સજવા જોઈએ, મેકઅપ કરવો જોઈએ, પણ પતિને દેખાડવા, દુનિયાને દેખાડીને શું કામ છે? વેશ્યા થઈને લબાડ બનીને શું કામ છે?
બસ આપણી આ મોટા મોટી નબળાઈ છે, સતત આપણને પીડા અનુભવાય છે. મારી નોંધ લ્યો, મારી નોંધ લ્યો, મને કોક ગણો, હું છું, હું જીવું છું, બસ કોઈને મારા મળશ ને. આ પીડા છે, હવાનું શું કરવું? અથવા તો આટલો જ રસ મને, આટલો જ પ્રેમ, કિલો જ હાથ સમુદર ભરાય એટલો પ્રેમનો હું પાત્ર છું. એક લીટર જ પ્રેમ આપવાનો. મારી આ અવહેલના બસ મારે જીવવું કે મરી જવું, શું જીવીને કરવું? લ્યો, હવાનું કરવું હું? આ આપણી નબળાઈ છે, એનો લાભ લુચ્ચાઓ બહુ લે છે. આપણને આપણા વખાણ ગમે છે ને, એથી મોટી નબળાઈ હું કોઈ બીજી માનતો નથી. અને એ નબળાઈનો લાભ આ દુનિયામાં ખળ લોકોએ, લુચ્ચાઓએ, ચાલાકોએ જેટલો લીધો છે ને, એટલો બીજી કોઈ આપણી નબળાઈનો લાભ લેવાનો નથી બીજાઓથી. આમાં બહુ લઈ શકે છે બધા. હવે જુઓ, અહીંયા ખુશામત શબ્દ છે. ચાર્લ્સ કોલ્ટન નામનો ચિંતક અનુકરણને ખુશામત કહે છે, અને એ પણ ઉમદા પ્રકારની. એ માટે બોલતો નથી, તમને સંભળાય નહીં, પણ એના જીવનમાં દેખાય. એ તમારું જીવન જોઈ અને એ પ્રમાણે કરે. એટલે આપણે એમ કહીએ કે વાહ, કહેવું પડે. હા તો આજ્ઞા મરજી અનુવૃત્તિ માર્યાનારો. પણ આ ભાઈ એમ કહે છે કે તમારા આજ્ઞા વચનને સાંભળ્યા વિના તમારી મરજી જાણી જાય અને તમારી અનુવૃત્તિમાં રહેતો હોય તે તમારો ઉમદા પ્રકારનો ખુશામત છે. એ કહે છે, હું નહીં કહેતો. ખબર નહીં એણે આવું કેમ કીધું, અર્થ આવો થાય. શું કામ એવું બોલે છે, એને શું જીવનમાં કડવો અનુભવ થયો ભગવાન જાણે. એણે એવું નહીં બોલવું જોઈએ. આપણું અનુકરણ કરનારા માણસો તો આપણા પ્રિયમાં પ્રિય માણસો ગણાય ને, આપણો વિરોધ કરનારા માણસો આપણા દુશ્મન ગણાય. પણ આપણી હા એ હા, હને લોલે લોલ કરનારા માણસ તો વાલામાં વાલા થઈ પડેલા માણસ કહેવાય, જીવમાં પહી ગયેલા. એને એ ઉમદા પ્રકારની ખુશામત કહે છે. ઠીક, આમાં શબ્દ નથી, શબ્દ નથી આમાં. ખુશામતમાં શબ્દો બોલવાના હોય છે, મૌન ખુશામત થતી નથી. પણ અહીંયા તો મૌન ખુશામતની વાત છે. તમારું અનુકરણ, એનો અર્થ એવો થાય કે તમે ખરાબ કે ખોટું કે અધર્મ કે અન્યાય કરતા હો, સમજાણું, એનું અનુકરણ કરે માણસ. એનું અનુકરણ કરે એટલે શું થાય તમે જાણો છો? તમારા અન્યાય અધર્મને સપોર્ટ મળે. શું મળે? માન્યતા મળે. આ રીતે એણે તમારી ખુશામત કરી. બોલો, પકડાણું. એક ઓફિસમાં તમે છો, ત્યાં ઘણો સ્ટાફ છે, ત્યાં તમે મોટેરા છો, તમે લાંચ લીધી, અગર નાનેરા છો, લાંચ લીધી તમે, અને પાછળના માણસોએ તમારું અનુકરણ કર્યું, એ તમારી ઉમદા પ્રકારની ખુશામત છે. ખુશામતમાં એટલું જ કહેવાનું હોય છે કે તમે બહુ હારા છો. ખોટી રીતે તમે લાંચ લીધી એટલે કોઈએ તમારું અનુકરણ કર્યું, એમાંથી પણ એ જ ધ્વનિ નીકળે છે કે તમે બહુ હારા છો, સારું કર્યું તમે લાંચ લીધી, અમારે લેવા થઈ, એણે લીધી, બસ એ જ આપણી. એણે એ રીતે ખુશામત કરી. જો એણે કોઈએ ન લીધી હોત બીજાએ, તો એણે આપણું અપમાન કર્યું કહેવાય.
આપણી નિંદા કરી કહેવાય. હવે સમજાણ એ વાત હૈ. મેં કીધું તું કે સમજવું થોડું કઠણ છે. હર બાબતમાં આવું સમજી લેવાનું. નાની મોટી આપણી તમામ ક્રિયાઓ ચોવીસે કલાકની, હોવું ખાવું બેહવું બોલવું રહેવું જાવું આવવું, એમાં બધામાં જે જે આપણી ખરાબી હોય, નબળાઈ હોય, કુટેવ હોય, આડોડાઈ હોય, ઊંધાઈ હોય, એનું કોઈ માણસ અનુકરણ કરે એ ઉમદા પ્રકારની ખુશામત છે. કેમ જે એનાથી તમને એની માન્યતા મળે છે. સમજાણું? ગજબ કી બાત હૈ. કોઈ સારા અને શ્રેષ્ઠ મોટા માણસ હોય એ કોઈને એમ કે એ વાયોલિનવાળા સ્વામી, તમે વાયોલિન વગાડીને બધાને ડિસ્ટર્બ કરો છો, એમ કીધું એને. એણે શું સમજીને કીધું? કે એને વાયોલિન વગાડવાનું જે કાંઈ માન હોય એ નીકળી જાય. થોડુંક એને પોતાને એમ થઈ ગયું હોય કે હું કેટલું સરસ વગાડું છું, એટલે મોટાએ એનું અપમાન કર્યું કે તમે તો વાયોલિન વગાડીને હામેથી બધાને ડિસ્ટર્બ કરો છો. સમજાણું? પણ એના મનમાં જો એમ થાય કે ના, હું કોઈને ડિસ્ટર્બ નથી કરતો, તમે મને ખોટી રીતે ઉતારી પાડો છો, એટલે એ તરત તમારી હામું જોવે અને તમને પૂછે, બોલો હું ડિસ્ટર્બ કરું છું, મારા વાયોલિનથી તમને તકલીફ થાય છે? એટલે તમે તરત કહો, ના ના, તમારું વાયોલિન તો બહુ સરસ, અમને બહુ ગમે છે. સમજાણું? તમે તમારી દીકરીને એમ કહો કે તું ટૂંકા કપડાં પહેરીને શેરીમાં નીકળેશ એટલે બધા છોકરાઓના ચિત્ત બગડે છે, તારે સારા કપડાં સરખા પહેરવા જોઈએ. એટલે તમારી છોકરી શેરીના બધા છોકરાને બોલાવીને એમ કે હું ટૂંકા કપડાં પહેરીને નીકળું છું, એમાં તમારું ચિત્ત બગડે. છોકરા કે ના રે ના, અમને તો બહુ ગમે છે, આમાં કાંઈ બગડતું નથી. કોણ કહે છે તક મારો બાપો? તક તારા બાપાને અક્કલ જ નથી, તમે તારા આથી ઓછા પહેરીને નીકળ, અમે શીખશું એવું. અનુકરણ કર્યો, બીજાએ શીખ્યા. આને કહેવાય ખુશામત. એ વખાણ નથી, એ તમારી કઠણાઈ કરવા માટેની ખુશામત છે. વખાણ ન હોય એને પ્રશંસા ન કહેવાય. એવા આંધળા અનુકરણને એવું કહે છે ભાઈ, આજે દુનિયામાં આ હીરો હિરોઈન જે કંઈ કરે છે, એ જેવા કપડાક નખરા કરે એ પ્રમાણે આપણે એનું અનુકરણ કરીએ છીએ કે નહીં? પ્રજાજનો, એ ઉમદા પ્રકારની એની ખુશામત નથી તો શું છે? એમ છે, મારું કાંઈ નથી, આ એક રીત છે. સમજવું જોઈએ, આમાં એટલું તારવવું જોઈએ, ખોટા ખરાબ આચરણનું અનુકરણ બસ એટલું લેવું જોઈએ, નહીતર વાત બંધ ન બેહે આપણા વિચારમાં. પછી તો ચિંતક જાણે એ શું કહેવા માગે છે. મારા મગજમાં આવ્યું એટલું મેં ચર્ચ્યું. હવે દલપત રામનો એક દોહરો આપણી આગળ ગાવાનો છે. બાથ ભરી ભેટ આ થકી કરીએ નહીં વિશ્વાસ, ફોફળને લઈ બાથમાં હુડી કરે વિનાશ. ફોફળ એટલે હોપારી, સોપારીને બાથમાં લઈ હુડી કાતરી કાઢે છે કે નહીં બોલો? એમ તો સિંહ પણ હરણીને કે પાડાને મારવું હોય ત્યારે બાથ ભરી જાય છે ગળે, જાણે કે આલિંગન લીધું, પણ પછી ફાડી ખાય છે. એટલે કહે છે, બાથ ભરી ભેટ આ થકી કરીએ નહીં વિશ્વાસ. હેલો હા એમ કરીને ચુંબન કરે ને પેટમાં ચપ્પુ ઘાલી દે, હો તમને વાગી ગયું, આવું છે. એવા તો કંઈક મરી ગયા બિચારા. તોય અમે ન હોઈએ એનો વાંધો નહીં, પણ તમે તો ન જ હોવા જોઈએ. મજા આવે એવું છે ને જગત?
બોલો, એવા જગતમાં આપણે રખડીએ. હા, જગતમાં માન સન્માન આપીને, પ્રેમ આપીને કંઈક માણસને મારી નાખવામાં આવ્યા છે, કંઈક મરી ગયા છે, છેતરાઈ ગયા બિચારા. નાશકને ચાહક માની લીધા. બોલો, આ પંચવિષયના સુખ એવા જ છે, ઇન્દ્રિયો એવી જ છે, નાશક. મહારાજે કીધું, અંતકરણ એવું છે, દેહ એવો છે, આ બધા આત્માના દુશ્મન છે. આત્મા એનાથી અલગ છે, એને એકને જ બિચારાને ભગવાન પાસે જવું છે. આ માયાના ઢગલાને તો કાંઈ ભગવાન પાસે આવવું નથી, પણ આપણને શરીરનો, મનનો, બુદ્ધિનો, ઇન્દ્રિયોનો ભારે વિશ્વાસ છે. આત્મા એને જ પોતાનું માનીને એમાં રહીને સુખી થઈ ગયો બિચારો. પણ ફોફળને એટલે એ બાથમાં હોડી કરે વિનાશ. જ્યોર્જ બર્નાર્ડ શો એવું કહેતા કે જેને પોતાને કંઈ કરવું નથી તેને કોઈ કામ અશક્ય લાગતું જ નથી. કરવું હોય એટલે લાગે ને અશક્ય, કરવું જ નથી અને બધું શક્ય જ લાગે. કહેવાનું તાત્પર્ય એવું છે કે જે માણસને કાંઈ કામ કરવાનું ન હોય એને ખાલી સલાહ દીધે રાખતા હોય ને, એ ક્યારેક ક્યારેક હાવ અમથે અમતા, અરે હાવ હેલો જરા થઈ જાય, હાલતો તું હાલતો, તને એટલા માટે અશક્ય નથી લાગતું કે બેટા તારે કરવાનું નથી ને, ખાલી સલાહ દેવાની, ત્યાં મરવાનું છે અમારે સરહદ ઉપર. એટલે આ કેસ કે જેને કાંઈ કરવાનું નથી ને એને કોઈ કામ અશક્ય ન લાગે. હા, બધું શક્ય જ લાગે, એને ક્યાં કરવું. માટે આપણે જ્યારે સલાહ દેવાની થાય ને ત્યારે થોડું છે ને આપણે એ પ્રમાણે કાંઈક અનુભવ કે પ્રેક્ટિકલ બાબત થયેલી હોય ને તો સલાહ આપણી ઠીક કહેવાય. અમારા ડૉક્ટર સુખબીરસિંહ એવું કહેતા કે નેચરોપેથીમાં બીજાને ઉપવાસ કરાવવાના થાય એટલે મને પોતાને એમ થયું કે પહેલાં મારે ઉપવાસ કરવા જોઈએ. હું કોઈકને કહું કે હાથ ઉપવાસ કરો, 9 કરો, 10 કરો, 12 કરો, 20 કરો, 21 કરો, પણ મેં ક્યારેય એનો સ્વાદ ચાખ્યો ન હોય તો મને કેમ ખબર પડે કે ઉપવાસથી દર્દીને શું શું તકલીફો થાય, કેવી રીતે થાય, એની શારીરિક માનસિક શું સ્થિતિ હોય, અને ઉપવાસ કર્યા પછી કાયાપલટ કેવું થાય છે. કાયાપલટે ને, એટલે સુખબીરસિંહ મને કહેતા કે મેં 21 ઉપવાસ સુધી ઉપવાસ કરી જોયા, બધો મારા ઉપર મેં અભ્યાસ કર્યો, અને દર સાલ 7 ઉપવાસ તો કરું છું, એનાથી આમ ફાયદો થાય તેમ ફાયદો થાય. હવે એ માણસ સલાહ દે વાંધો નહીં, કારણ કે એને કર્યું છે, એની સલાહ ખોટી ન હોય. પણ જેને કંઈ કરવું નથી એને તો કોઈ કામ અશક્ય જ ન લાગે. ખાલી તમારે બણગાજ મારવાના હોય, જેને કાંઈ અનુભવ નથી એવા રૂખડ રામની સલાહ ન લેવી. કાંઈ અનુભવ નથી એની હું સલાહ લે. પછી એ આપણા હાવ નજીકના સ્નેહી ને વડીલ હોય તો પણ બિચારાને એની ખબર જ નથી. અને આપણે છે ને વડીલને નાતે નામ તેમ મોટેરા રહેવા સારું, ખોટા સલાહના ગોળા છોડ છોડ ન કરવા. કારણ કે ઘણાના મનમાં એવું છે કે હું વડીલ છું એટલે મારે બધી સલાહ દેવાની હોય. અરે ભાઈ, એવું ન હોય. આપણે કહેવાનું હોય કે એમાં મને ખબર નહીં પડતી, દીકરાઓ કહેવાય, કહી દેવાય કે મારો વિષય નહીં, જેને ખબર પડી તેને પૂછો. બરાબર. એક બાપા છોકરા ઉપર બહુ ગરમ થયા કે તું મને કાંઈ પૂછતો નથી. છોકરે પૂછ્યું, મારે આ વેબસાઇટમાં આટલી આટલી તકલીફ છે બાપા, કહો. ત્યાં કંઈ મને થોડી ખબર પડે, ત્યાં કે તમારું કરવું શું અમારે, પૂછી નહીં તારે ગરમ થાવશો ને, પૂછી તોય ગરમ થાવશો, તો એ સાના માના તમારું કરો ને બાપા. એટલે બસ આવું થાય અમુક જગ્યાએ, જાય જો તે કહો, લ્યો હાલો આ એમાં મને ખબર પડે, તો હું કામ માથું સડાવું, સમજાણ. એટલે આપણા છોકરા આપણને ખબર પડતી હોય એમાં પૂછે, એ આપણા માટે સારું, એના માટે સારું. આપણે એક એક વાતમાં તું મને પૂછ, લ્યો હવે મને ખબર પડે, આપણને ખબર પડે નહીં,
પછી ઘણા બાપા તો એવા જ છે, ખબર ન પડે તો એમ કે હા એ બહુ સારું આમ કરાય, પણ તમે લવરી કરો તમને શું ખબર પડે. તો પણ અમે મોટા એટલે અમારે એમ તો બધું સલાહ, પણ ખબર પડતી હોય એમાં દેવાની હોય તો મોટા એટલે ગોળા છોડી છોડી કરવાના. આ આઉટડેટ થઈ ગયેલા માણસો અમુક રીતે તો બહુ નડતા હોય, પણ હવે એનું શું કરવું, વડીલો હોય એટલે પછી સાચવા તો પડે છે, પણ એની મર્યાદા હોય. વડીલો ક્ષમા કરે મને, તમારો બી મહિમા છે, પણ કાંઈ સમજીને જીવો તો, નહીતર કઠણાઈ છે. આ અમારે સંગીતવાળા વિદ્વાનો, હવે હું મને શું ખબર પડે તું એને સલાહ દઉં, એ તો એવો સૂર લે, કણ સૂર લે, બોલો આપણને ખબર પડે, વિકૃત સૂર લઈને આખો રાગને શણગારી દે. ચાલો સ્વામી શરણાનંદજી મહારાજનો એક વિચાર વાંચીએ. પરાશ્રય ઓર પરિશ્રમ સે રહિત તથા હરિ આશ્રય ઓર વિશ્રામ કે દ્વારા જો જીવન હૈ વહ જીવન જિસે પસંદ હૈ વહ યોગી હૈ. દો બાત યો ઓર દો બાત યો કહ દી, બાદ મેં બતાયા, એસા જીવન જિસકો પસંદ હૈ બસ વહી યોગી હૈ. એક પરાશ્રય ઓર પરિશ્રમ સે રહિત જીવન યોગી કા હોતા હૈ. પરાશ્રય એટલે કે ભગવાન સિવાય કોઈનો આશરો નહીં રાખનાર જીવન, ભગવાન સિવાય કોઈનો ભરોસો કે આશરો નહીં કરાય. દ્રૌપદીએ કર્યો તો એકવાર પોતાના પાંચ પતિનો, એ કંઈ ઊભા થયા નહીં. પછી ભગવાને આવી 999 હાડલા પૂર્યા બેનને, ત્યારે માન બેન બિચારા ઉગર્યા. બોલો પોતરાના ઉદરમાં રહેલા પરીક્ષિતને મારવા હારું અસ્વસ્થામાં એ સુદર્શન ચક્ર મૂક્યું, તે પાંચેય પાંડવો કે તોડી નાખી આમ કરી નાખી. ભગવાન કે કાંઈ નહીં થાય, સાના માના ભજન કરો. પછી ભગવાને છે તે ઉદરમાં જઈને પરીક્ષિતની રક્ષા કરી. સમજ્યા? તે દ્રૌપદીએ કીધું હતું કે બેટા વહુ કોઈથી રક્ષા નહીં થાય, મારી એકવાર દશા થઈ હતી, હસ્તિનાપુરમાં સભ્ય કુટુંબમાં રાજમહેલમાં મને લગ્ન કરવા તૈયાર થયા હતા બધા ડાયા ડાયા, કોઈથી મારી રક્ષા ન થઈ. ને ભીષ્મ પિતા બેઠો હતો અતિરથી મહારથીના મોટા મોટા, ભગવાને મારી રક્ષા કરી. માટે ભગવાન સિવાય કોઈનો આશરો રાખવો નહીં, કાંઈ કોઈથી હા ન ખાતો નથી. પરાશ્રયનો ત્યાગ કરો ઓર પરિશ્રમ સે રહિત હો જાઓ. પરિશ્રમ સે રહિત હોના ઇસકા મીનિંગ ક્યા હોતા હૈ? હરિ મૂર્તિ મેં વિરામ લે લો, ભગવત સ્વરૂપ મેં વિરામ લેના. યે દો બાત હર, દૂસરી દો બાત હૈ હરિ આશ્રય ઓર વિશ્રામ. પરાશ્રય કા ત્યાગ કરકે હરિ આશ્રય કર લો, ઓર પરિશ્રમ કા ત્યાગ કરકે ભગવત સ્વરૂપ મેં વિરામ લે લો. એસા જો જીવન હૈ વહ જીવન જિસે પસંદ હૈ વહ યોગી હૈ. એસા જીવન જિસકો પસંદ નહીં હૈ વો યોગી નહીં હૈ. યોગ કે નામ પર ભી ભોગ કરતા હૈ, ઇસકા યોગ સાધને કા ફલ ઇતના હી હૈ, શરીર સ્વાસ્થ્ય બચા રહે ઓર શારીરિક સુખ ભોગતા રહે, ઇતના હી ફલ. એસે કો યોગી નહીં કહા જાતા. આય બાત દિમાગ મેં? જે માણસ યોગના માધ્યમ દ્વારા શરીરને તંદુરસ્ત રાખીને કેવળ ભોગ ભોગવવામાં જ મસ્ત રહેતો હોય એને યોગી ન કહેવાય, એને ભોગી કહેવાય. ભોગ માટે યોગને સાધન બનાવ્યો એણે. યોગ તો ભગવાનમાં વિરામ લેવા માટે, કેવળ ભગવાનનો આશ્રય કરીને એમાં ખોવાઈ જવા માટે છે. અને એ જીવન જેને પસંદ છે એને સાચા અર્થમાં યોગી કહેવાય એમ સ્વામી શરણાનંદજી કહે છે. ઇતિ આજના સદવિચાર. હા, એ પ્રશ્નોત્તરી. મોટા ભાગે માણસને પોતા પ્રત્યે કેવો આશ્ચર્યજનક અભિપ્રાય હોય છે? કલ બહુ બડી અચ્છી બાત આવી હતી. હા કેતુલ ઉચ્ચતામ. મોટા ભાગના માણસોને મનમાં એવું હોય છે
કે હું જે સમજું છું તે જ શ્રેષ્ઠ છે અને મને જે ગમે છે તે જ શ્રેષ્ઠ છે. મને બહુ ખબર પડે છે, મને ખબર પડે છે, બધાને આવું રહે, મને રહે ને તમને રહે, મને ખબર પડે હું બરાબર છું, મારે બુદ્ધિ છે. તો હાવ ગાંડા નહીં એમ હોય, હું બુદ્ધિશાળી છું, અખતરો કરો જ કરજો. અને બુદ્ધિશાળી હોય ને એ જ એમ કહે છે કે મારે બુદ્ધિ જ નથી. મેં એ બી અનુભવ્યું છે કે બહુ હોશિયાર ને બહુ બુદ્ધિશાળી માણસ હોય ને એ કાયમ એમ કહેતા હોય છે મારે સારી અક્કલ જ નથી, મને કંઈ ખબર જ નથી પડતી. આ મારું તો ઠાકોરજી ડિંડક હાંકે છે. આ દુનિયાના મોટા મોટા બુદ્ધિશાળી મહાચિંતકો એમ કહેતા હતા કે મને કાંઈ ખબર પડતી નથી. આઇન્સ્ટાઈન જેવા, બર્નાર્ડ શો જેવા, બોલો સ્ટોલ્સટોય જેવા, મહાત્મા ગાંધી જેવા કાયમ એવું માનતા કંઈ ખબર નથી પડતી, મારે બુદ્ધિ જ નથી. અને મેં જોયું છે મહામૂર્ખાઓ કાયમ એમ વાત કરતા હોય છે મને બુદ્ધિ બહુ છે, મને બધી ખબર પડે, હું બધું જાણી જાઉં, મારો એમ ને મારું તેમ. હા પછી મને ખબર પડે હું પાછો એમ અક્કલવાળો છું. લે સાંભળ્યું તમે, અભિમાની જીવોને કાયમ કયું મોટું દુઃખ રહે છે? કાર્તિક ભગત, અભિમાની માણસો પોતાની રુચિ પોતાનું ધાર્યું મૂકીને બીજામાં ભળી શકતા નથી. હા એને બિચારાને કાયમનો આ દુઃખ, હવે ની આરે એ જીવી ન કે નોખું ઇકડમ ટીકડમ ડિંડક કર્યા વગેરેની શાંતિ નહીં. આ અભિમાનીનું લક્ષણ છે. વિશેષતા વિના એ વહેકી ગયેલી ગાય જેવો હોય છે, એનું કાંઈક જીવન સૌથી નોખું વિશેષ હોવું જોઈએ એવું એને બિચારાને ઓટોમેટિક રહ્યા કરે માલિક, ખબર નહીં હું કામ રહેતું વિશે, ભલે ન કે બધા એને તરત એમ જ થાય બધાની ભેગા ભળીને બધા રે એમ રે ને બધા કરે એમ કરી, એમાં આપણે તો શું, પણ આપણી વિશેષતા શું, આપણે તો આપણે તો આ છે કરીને નોકો પડે. બધાની જેમ રહેવું ગમતું હોય ફાવતું હોય તોય ગમે તે બાને નોખો પડે. આવું છે, ભગવાને આપણને આ સત્સંગ કઈ પ્રેક્ટિસ કરવા માટે આપ્યો છે ભાઈ? કહી દો કહી દો. હે આહા, બોલ કરો જાઓ યુવાનિયામાં. મન ધાર્યું મૂકવાની પ્રેક્ટિસ કરવા માટે. હા આ સત્સંગ ભગવાને એટલા સારું જ આપ્યો છે, મન ધાર્યું મૂકાય આમાં. મન ધાર્યા કરતા હે ઓ હરિ મેં નહીં વિલીન હો સકતા, પ્રભુ કો પ્રાપ્ત નહીં કર સકતા. મુમુક્ષુ માટે બીજામાં ભળી જવાની ટેવ પાડવી અનિવાર્ય શા માટે છે? આવી ગયું એ વિના ભગવાનને આધીન નથી થવાતું, અને ભગવાનને જ્યાં સુધી આધીન ન થાય માણસ ત્યાં સુધી તે ભગવાનને પામી નથી શકતો. માટે આધીન થવાની ટેવ તો અહીં સત્સંગમાં જ લેવી પડે, એટલે ભગવાનમાં આધીન થવાય એમ રહેવાય, સબ જાય જ હે એમ કરીને અહીંયા જ આપણે ટેવ પાડવી પડે. હા વળવા નિર્માની વહેતા હોઈએ પાણીમાં પાંદડાની જેમ, તો તરત ભગવાનમાં જોડાઈ જવાય. અન્ય પુસ્તકો વાંચવામાં વિવેક રાખવો જરૂરી શા માટે છે? કાર્તિક ભગત, શાસ્ત્ર છે ને એક મોટો સંઘ છે, અને જેવું શાસ્ત્ર વાંચે છે તેવી તેની બુદ્ધિ થઈ જાય છે. હવે જો કોઈ પણ સમૂહમાં રહેતા હોય ને સમૂહ થેરાપીમાં જીવતા હોય તો તેની જો બુદ્ધિ અલગ પ્રકારની હોય તો એને અથડામણ થાય ને આડો આડો ચાલે, ને એને કારણે પછી ક્યારેક એને દુઃખ થાય અને પરિણામ એવું પણ આવી શકે કે એ સમૂહમાંથી તે જતો રહે. હા જે સંપ્રદાયમાં આપણે જીવીએ છીએ, જે ગ્રુપમાં જીવીએ છીએ, એ પરંપરાની રગમાં ન ચડે એવું કાંઈક વાંચ્યું અને એ સેવન કરતાં કરતાં એ ફાવ્યું, તકલીફ બહુ મોટી થઈ જાય. એક ગુરુએ પોતાના શિષ્યને કાશીએ ભણવા મોકલ્યો. શિષ્ય ત્યાંના પંડિતોની સાથે બધાની સાથે ભણતા ભણતા કોણ જાણે એવું શીખ્યો કે પથ્થરમાંય જીવ હોય, વનસ્પતિમાં હોય એ તો આપણે માનીએ જ છીએ, પણ એ તો એવું શીખીને આવ્યો કે પથ્થરમાંય જીવ તો હોય જ. પછી એના ગુરુ અરે કાયમ વાત વિવાદ કરે. એના ગુરુ કહેલા ભાઈ હુંય ભણ્યો છું, કાશીએ નથી ગયો,
પણ હું મારી રીતે ભણ્યો છું ઘણું, આવું ક્યાં શીખતો કે ને કાશીમાં આ બધી વાત બરાબર થાયશ. પછી ઘણો સમજાયો, ન સમજ્યો તો ન સમજ્યો. છેવટે ગુરુનો ત્યાગ કર્યો. એટલે અન્ય બીજા ત્રીજા ગમે તેવા બધા પુસ્તકો વાંચીએ, વાંચો વાંધો નહીં, પણ ધ્યાન રાખજો. કારણ કે એમાંથી જો અવળું છીડ્યું તો પછી હળવું કરવું મુશ્કેલ છે. દેશકાળ પૈકીનું એક એ જબ્બર પરિબળ છે માણસને બગાડવાનું યા તો સુધારવાનું. શાસ્ત્ર, વાંચન, વાંચનની ટેવ. નેટમાંથી ઘણું વાંચતા હોઈએ, તે ઘણાને વાંચનનો શોખ બહુ હોય છે, એનો મોટાભાગનો દિવસ વાંચવામાં જ જાય. બસ એ આખી જિંદગી વાંચ્યા જ કરે અને ગુજરી જાય, બીજું પાછું એનાથી કાંઈ ન થાય. વાંચવાનો શોખ, વાંચે ને ગુજરી જાય. આટલા પુસ્તક વાંચ્યા ને આટલા પુસ્તક વાંચ્યા, પછી આપણે પૂછીએ કે તમે જીવનમાં કર્યું હું, પછી વાંચ્યું કોઈ ક્યાંક કર્યું ને, મેં વાંચ્યું. વાંચનારા કોઈક જોઈ કે નહીં, તો કે એ વાત સાચી. પાંડવન કૌરવો લડ્યા, પછી મહાભારત વાંચવું જ જોઈએ ને આપણે, લડવાના છીએ નહીં આપણે. અક્ષરધામના મુક્તનું ટૂંકામાં ટૂંકું લક્ષણ શું? એમ સરજુદાજી કહેશો, કમાલ કી બાત હે. હોય વૃદ્ધ તપોનિષ્ઠ, મન ધારું કરે ને. હા હાવ ટૂંકામ ટૂંકો, ધર્મ જ્ઞાન વૈરાગ ભક્તિમાં એ સંપૂર્ણ હોય છતાંય જેમ પ્રગટ ભગવાન કહે એમ જ પોતાનું ધાર્યું મૂકી સહજપણે વર્તે. આ એનું ટૂંકામાં ટૂંકું લક્ષણ. એ પોતાનું ધાર્યું ન કરે તો સમજી લેવાનું અક્ષરધામનો મુક્ત. હા ભળ્યો, માણસને મરવામાં કષ્ટ ક્યારે લાગે છે? પેલા જીતુભાઈને આપો, સાવલીવાળા. મરવામાં કષ્ટ નથી પડતું, પણ મરવું પડે છે એનું કષ્ટ લાગે છે, અને જીવવું છે. હા એને મરવું નથી એટલે કષ્ટ લાગે છે મૃત્યુ. મુક્તાનંદ સ્વામીને અયોધ્યા પ્રસાદજીને કઈ ચાર બાબતને લીધે અધિક કયા? એમ અરે વિદ્વાનો બધા, આ નિર્મળ સ્વામી લાભ આપશે. નિર્મળ સ્વામીની અમૃતવાણીનો લાભ લઈ. એક તો મહારાજ એમના લોહીના સંબંધમાં હતા, પછી બીજું એમના ઘરે પ્રગટ થયા હતા, ત્રીજું એમને ભગવાનના સ્વરૂપનું જ્ઞાન હતું, અને ચોથું એમને પ્રગટ મળ્યા હતા. હા વાહ, આધારાનંદ સ્વામીએ ઉન્મત્ત શબ્દનો પ્રયોગ કર્યો, અને હરિલીલામૃતમાં પણ વિહારીલાલજી મહારાજે આચાર્યની બાબતે ઉન્મત્ત શબ્દનો પ્રયોગ કર્યો છે. આચાર્ય જો કદી ઉન્મત્ત થાય તો આશ્રિત જનો કેને શરણે જાય, એવું કંઈક છે. માટે આચાર્ય કર્યા છે બેય, રહે એકબીજાના દાબેય. બે કેમ કર્યા એવો એક પ્રશ્ન ઉઠાવીને એનો ખુલાસો કરતા એવું કહ્યું, એક જ આચાર્ય કર્યો હોય અને એ કદાચ ઉન્મત્ત થાય, કહેતા ગાંડા કાઢે, કોઈને ગાંઠે નહીં, આવું મંધાર્યું જ કરે, તો આશ્રિતો ફરિયાદ રાહ ક્યાં જઈને કરે, કોને કહેવા જવું? વાડ વેલો ગળવા માંડે, રાજા પોતે રાક્ષસ થઈ જાય, તો કરવું શું? માટે આચાર્ય કર્યા છે બેય, માટે બે કર્યા. ભગવાને બધું ગોઠવું બહુ વિચારીને, હવના કલ્યાણ માટે આ બધી વ્યવસ્થા માળખું ગોઠવું છે. જેટલું આ માળખું મજબૂત રહે, જેટલું એમાં આપણા બધાથી વર્તાય, એટલું જ આપણું સારું છે અને આખી દુનિયાનું સારું છે. કંઈ કાચું તો મેલ્યું નથી મહારાજે, પરંતુ ઘણા માણસો બધી વાતને લેવલ પ્રમાણે સમજી નથી શકતા, નમતિયાળ થઈ જાય, એક જ વાતને પકડે અને એમને ઢહડે, એમાં તકલીફ થાય છે. એક વાત પકડીને નહીં હાલવું જોઈએ,
મહારાજે સ્થાપેલી બધી વાતને પકડવી જોઈએ. મહારાજે સ્થાપેલા મંદિરની વાત, મહારાજે સ્થાપેલા દેવોની વાત, મહારાજે સ્થાપેલી ગાદીને આચાર્યોની વાત, મહારાજે બનાવેલા સંતોની વાત, મહારાજે બનાવેલા શાસ્ત્રોની વાત, મહારાજે બનાવેલા સત્સંગીની વાત, આ બધાની વાતને હમાય સમજીને હવના લેવલ પ્રમાણે હવનો મહિમા, હવની મર્યાદાનો હવે આદર કરવો જોઈએ. પણ ઘણી વખત કેવું થાય કે અમુકને સાધુનો મહિમા નકરો સમજાઈ જાય તો નકરું સાધુનું જ ગાગા કરે, તો કોકને આચાર્યની બાબતમાં સમજાઈ જાય તો એક ધારું આચાર્યની બાબતમાં જ ગાયા કરે, કોકને દેવની વાત બહુ સમજાણી હોય તો એક ધારો દેવનો ગાય, કોક શાસ્ત્રની જ વાત કર્યા કરે, કોકને વળી કોક સત્સંગી મહાનને મોટા હારા જ્ઞાની મળી ગયા હોય નકરો એનો મહિમા બધે પ્રવર્તાવે ને ગાયા કરે. પણ જો લેવલ રહેતું હોય, આ સારા સાધુ હોય, સારા હરિભગત હોય, વાત સાચી હોય, એમાં ખોટી કાંઈ ન હોય, તો પણ ભગવાને જે કાંઈ બધું જીવના કલ્યાણ માટે લેવલ પ્રમાણે પ્રસ્થાપિત કર્યું છે, બાંધી છે મર્યાદા, એનો ખ્યાલ રાખીને હાલવું જોઈએ તો હવનું ભલું થાય, નહીતર તકલીફ થાય. અમારા ગુરુ જ સાચા કરોડોનું કલ્યાણ કરનારા, આમ ભૂંગળા ફૂંક ફૂંક કરીએ તો આમ બહુ સારું નહીં, કરોડોનું કલ્યાણ અમારા ગુરુ કરશે. પછી માણા ક્યાંથી લાવશું, એમ સંપ્રદાયમાં માણા કેટલા, બધાએ ગુરુ કરોડ કરોડનું કરી નાખે તો ક્યાંથી લઈ આવે, બધું સમજાય છે. થોડુંક માપ રાખવું, ગુરુ પુણ્યમ હોય ચેલાવ હોવ ગુરુનો મહિમા ગાવા ઊભા થઈ જાય, ભૂંગળામાં એકબીજા પ્રવચનની હરીફાઈ ચડ્યા હોય, શબ્દ ઉપર શબ્દ ચડાવતા હોય, સાંભળનારાને અકલનો એને ભાવુકતામાં ગાંડા હોય તો કાંઈ વાંધો નહીં, પણ એમાંય કોકને ભાવુકતાનો બરાબર કેપ ચડ્યો ન હોય ને થોડોક ભાનમાં રહી ગયો હોય ને જો ઓપરેશન થવા માંડે તો રાડી રાડ્યું નાખે, મુશ્કેલી થાય એમ કહું. માટે આમ થોડુંક સમજીને જીવાય તો સુખ રહે એમ. હા, પછી દેવ મંદિરની બાબતમાં આ ધામમાં જ ભગવાન છે, આ મૂર્તિમાં જ, ભાઈ રવા દો ને, ભગવાને થાપેલા બધા ધામ બધા મંદિરોમાં ભગવાન છે, આ સંતમાં જ ભગવાન સાક્ષાત વિતરે છે, ભાઈ રવા દો ને, જેટલા સારા એકાંતિક સાધુ છે એમાંય ભગવાન રહેતા હોય, જીવના કલ્યાણ કરતા હોય, તમે એક જગ્યાએ ભગવાનને ક્યાં સિંહને પાંજરામાં પૂરેમ પૂરી દો છો, છૂટા રવા દો ને બાપા, એના ધણી થઈ જાઓમાં, એક મંદિરમાં એક મૂર્તિમાં એક સાધુમાં ભગવાનને એવા ફિટ કરે તાળા મારે, પછી હવે જેને ભગવાન જોતા હોય એને અહીંયા જ આવવું પડે, અમારા ગુરુ પાસે જ, અમારા મંદિરમાં અમારા દેવ પાસે જ આવું બધું હવે ઝીકાઝીક કરે, આમાં તો કાંઈ ભગવાનને સમજ્યા કહેવાય, ભગવાન તો એવું કાંઈ કહી ગયા નથી, આ તો બધી આપણી પેદાશ છે કારણ વગરની. સર્વોત્તમ સંપત્તિવાળા કોને જાણવા, ગંજામ ભગત, સર્વોત્તમ સંપત્તિ હે જાકી ધર્મ મે દ્રઢ સમજ હે તાકી. વાહ, જેવો ધર્મમાં દઢપણે રહેતા હોય અને શ્રી હરિમાં સ્નેહવાળા હોય બસ એ જ સર્વોપરિ સંપત્તિ છે. ટૂંકમાં આજ્ઞા ઉપાસના, આજ્ઞા ઉપાસના આપણી સર્વોપરિ સંપત્તિ છે, એને બરાબર હાચવવી, જતન કરવું, એનો વિકાસ કરવો. બાકી બીજી બધી સંપત્તિ છે એ ઠીક છે, ગુજરાન માટે જોઈએ ના નહીં, પણ એને બહુ મહત્ત્વ ન દેવું. મોટા મોટા સંતોએ ધનને બહુ મહત્ત્વ આપ્યું જ નથી. બિલકુલ, સ્વામી રામસુખદાસજીનું કંઈક ફંક્શન હતું, એ લોકો ગાયની સેવામાં બહુ માને, માણસો બહુ આવ્યું હતું તો કોકે સ્વામીને આવીને એવું કહ્યું કે આપણે ગાઉ ચારા માટે જરા ગલ્લા પેટી મૂકીએ, કે ગાયોને ઘાસચારામાં કોઈને કાંઈ દેવું હોય ત્યાં ગલ્લા પેટીમાં નાખો તો લોકોનું કલ્યાણ થાય. રામસુખદાસજી એવું કહ્યું કે ના ના એવું નહીં કરો, કેમ તો કે એવું પાટી પાટીઓ મારીને ગલ્લા પેટી મૂકશો તો લોકોના મગજમાં ધનનું મહત્ત્વ વધી જશે, માટે એનો બહુ ખ્યાલ રાખવો જરૂરી છે કે આપણા બધામાં ધનનું મહત્ત્વ ન વધે, એમ ધનનો મહિમા ન થઈ જવો જોઈએ કોઈએ.
આધ્યાત્મિક જગતમાં ધનને બહુ મહત્વ નહીં દેવું, ભગવાનને મહત્વ દેવું. પણ ક્યાંક ક્યાંક તો રીતસરે આના અપરંપાર ગુણ ગવાતા હોય છે, અતિ મહત્વ દેવાતું હોય છે. ધન અને ધનવાનને જે સંપ્રદાયમાં, જે ગ્રુપમાં, જે મંદિરમાં, મંડળમાં મહત્વ વધારે અપાયું છે, ત્યાં દુઃખ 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 જ છે. ત્યાં ખેંચા ખેંચીને મારા મારીને ઉપાધિ જ છે. માટે ડાઉન રાખો, એની નથી જરૂર, એવું મારું કહેવું નથી. કોઈ મારી વાતનો ગલત અર્થ ન કરે. ખાલી હું એટલું જ કહું છું કે ધન કો જ્યાદા મહત્વ મત દો, ઇસમે હમારી ભલાઈ હૈ, બાકી તુમ જાનો. શ્રી હરિ આનંદાનંદ સ્વામીને જૂનાગઢ શા માટે મોકલ્યા? ભાવસારજી, સોરઠમાં જૂનાગઢમાં ચૈત્રી પૂનમનો સમય. હા, સોરઠના સત્સંગીને સુખ દેવા જૂનાગઢમાં ચૈત્રી પૂનમનો મહારાજને સમયો કરવો છે. કંકોત્રીઓ લખાવી અને મહારાજે કહ્યું કે જાઓ તમે જઈને તૈયારી કરો. હવે મહારાજ જૂનાગઢ જશે, ભુજથી નીકળશે. પૂર 11મું તરંગ ત્રીજો આવ્યા છીએ. માંડવીમાં શ્રી હરિએ વેદાંત વિશે એક પ્રશ્નોત્તર કર્યા. 1-9 ઉત્સવમાં આવવાનો વિવેક, 10-25 ભોજનાદિ લીલા, 26-40 વેદાંતિઓનો પ્રશ્ન તથા ઉપદેશાત્મક વાતો. હરિજન જે તે દેશ મે જે તે ગામ રહા, ચૈત્ર કી પૂનમ ઉપરી જીર્ણગઢ આવના તા. આનંદાનંદ સ્વામીની સાથે મહારાજે મંગલ પત્રિકાઓ કેટલીક લખાવીને મોકલાવી છે. તે પત્રિકામાં શું લખ્યું છે એ બતાવે છે. આ તરંગમાં જે જે દેશમાં જે ગામના હરિભક્તો હોય તેમણે સૌએ ચૈત્ર સુધી પુણ્યમે જૂનાગઢ આવવું. ઘરમાં કાંઈ ઉપાધિ થાય એવું કોઈએ કરવું નહીં. રસ્તામાં ઘણો જ ભય રહ્યો હોય છે, એટલા માટે સૌએ સાવધાન થઈને ચાલવું. સંગ સોબત વિના ચાલવું નહીં, એકલાનો હાલવું રાતે લૂંટાઈ જાઓ. તેમજ કાંઈ હથિયાર વિના પણ હાલવું નહીં, સાથે હથિયાર લઈને નીકળજો. આ જૂના જમાનાની સિસ્ટમ છે. અત્યારે દેશકાળ ને રાજ્ય સ્વતંત્રતા ને બધું સારું હોવાથી હવે આપણે લાકડીઓ લઈને બસમાં ચડવું નહીં. પેલું ગામ છે ત્યાં લોકો નાટક બહુ સારું ભજવે, રાણા પ્રતાપનું. એમાં બહુ ભજવતા ભજવતા પેલો રાણા પ્રતાપનો જે અભિનેતા હતો ને, એના મનમાં હવે કાયમી એમ રહેવા માંડ્યું કે રાણા પ્રતાપ શું થઈ જાય માણાને, એવું થઈ જાય, સમજાણું. પછી રાણા પ્રતાપના લુગડા જ ન કાઢે અને હાથમાં એમને ભાલું રાખે, એમને બસમાં ચડ્યા. પછી ઓલો કંડક્ટર કે ટિકિટ તો કોની પાસે માગે છે? ચિત્તોડ ગઢનો રાજા રાણા પ્રતાપ. બોલો, ભાલું એવડું મોટું, રોધો બધો આવે તો ઉપર અણી વાગે ને બસને કાણું પાડે એવું. પછી એવાનું કરવું હું, ટિકિટ લેવી નહીં. પછી કંડક્ટર મુજાણો કે આ રાણા પ્રતાપનું કરવું હું, કહેવાય તો નહીં કાંઈ, હાથમાં ભાલું. પછી એ માળો હોશિયાર, સમજ્યા. પછી કાંઈ એને કીધું નહીં, થોડીક બસ હાલી ને એટલે રિંગ વગાડી, ચિત્તોડ ગાઠ. ડ્રાઈવરે ઊભી રાખી, ઉતરી ગયા રાણા પ્રતાપ, રસ્તામાં ઉતરી ગયા. બોલો, બીજું શું કરવું કહો? પહેલાં છે ને હથિયારો બધા રાખતા અને રાખવા પડતા, દેશકાળ એવો હતો. અટાણે પાછા લઈને આવતા નહીં, કેમ? તો કે સાગરમાં એવું તું હથિયાર વિના હાલવું નહીં. બધા લાકડીઓનું ભાલા અને તરવારીઓનું બંદૂકો લઈને જો શિબિરમાં આવ્યા તો મરાઈ ગયા. આમ જો
આ બધા મૂકવા ક્યાં? દંડિકા. તેમજ કાંઈ હથિયાર વિના પણ હાલવું નહીં, અમારા આજ્ઞા વચનનો ભંગ કરવો નહીં, માટે જોઈ વિચારીને ચાલજો. હરિભક્ત બાઈઓએ પોતાના સંબંધીના વિના એકલા આવવું નહીં, સંબંધીની સાથે આવવું, અને એક બાઈ અને એક ભાઈએ સાથે રસ્તામાં ચાલવું નહીં. મા, બેન, દીકરી, કાકી, મામી, ભાભી ઇત્યાદિ કોઈ પણ નારીની સાથે એકલા પુરુષે ચોક્કસ રૂપમાં ચાલવું નહીં, ચોક્કસ રૂપમાં ચાલવું નહીં. કાંઈક હાલવું પડ્યું ને હાલ્યા તો ઠીક છે. આ જગતમાં અપાર મતપંથ છે, તે બધા ધર્મના વિના લગભગ ખુવાર થઈ ગયા છે, અને તેને લીધે તે બધા જમપુરીમાં જાય છે અને ત્યાં જમના હાથનો માર અપાર ખાય છે. અધર્મી ગુરુઓ અને અધર્મી શિષ્યોને માટે જમ ઘણો ભયાનક સાજ સજી રહ્યા છે. દુનિયાની બધી પ્રજા રાજાને આધીન રહે છે, પણ જે રાજા તે પ્રજાને ધર્મમાં નથી રાખતો તે રાજા જમપુરીમાં નરકના કૂવામાં પડે છે. શાસ્ત્રનું આવું કહેવું છે. જે રાજા અને જે ગુરુ પોતાના અનુયાયીઓને જો નિયમ ધર્મ ન શીખવાડે, ન પડાવે, એમાં ન રાખે તો એને પાપ લાગે. આ શાસ્ત્રમાં લખ્યું છે. શાસ્ત્રની જે રીત છે તે અમે શિષ્યોને શીખવાડીએ છીએ. અમે જેમ કહીએ તેમ જે પ્રાણી વર્તે છે તેના બધા જ પાપોનો નાશ થઈ જાય છે. પાપનો નાશ કરવા માટે તો અમે વારંવાર પત્ર લખીએ છીએ. સ્વામિનારાયણ ભગવાને પોતાના જીવનકાળ દરમિયાન બહુ કાગળો લખાવ્યા છે, બહુ કાગળો લખાવ્યા છે. આજે વડતાલ અક્ષર ભુવનમાં મહારાજના લખાવેલા કાગળનો મોટો સંગ્રહ છે, બહુ મોટો થપ્પો છે. કાગળ લખી લખી લખાવી લખાવીને સ્વામિનારાયણ ભગવાને બહુ જ સત્સંગ કરાવ્યો છે. આ જાણ માટે અમારા લખેલા પત્રને વાંચીને જે તે પ્રમાણે વર્તે છે તો જમ તેની સામે પણ ક્યારેય જોતા નથી. પ્યારા શ્રી હરિ ભક્તોને દર્શન દેતા દેતા ભુજનગરથી ચાલી નીકળ્યા. આટલું કાગળમાં લખ્યું હતું એ વાંચી બતાવ્યું સ્વામીએ. હવે ભગવાન સ્વામિનારાયણ ભુજમાંથી નીકળ્યા. બહુનામી સ્વામી શ્રી હરિ કરુણા કરીને માંડવી બંદર આવ્યા. શ્રી હરિ જે ગામ આવતા ત્યાંના હરિભક્તો તત્કાલ જ શ્રી હરિની સન્મુખ આવતા. હરિભક્તોનો ભાવ ઘણો વિશુદ્ધ હતો, વર્ણન કરતાં મુખે કહી શકાતો નથી. ક્યાંક હરિભક્તોનો ભાવ પૂરો કરતા અને ક્યાંક ભાવ અધૂરો રહી જતો. ન પૂરો કરવો એવું નહીં, પણ સમય નહોતો રહેતો, અધૂરો રહી જતો ભાવ. કચ્છ દેશના હરિભક્તો ઘણા ભાગ્યશાળી, કારણ કે શ્રી હરિ વર્ષ દિવસમાં એકવાર તો કચ્છમાં આવતા જ માંડવીના હરિભક્તો શ્રી હરિની સન્મુખ આવ્યા. વાજિંદ્ર વગડાવીને શ્રી હરિને પોતાના પૂરમાં પધરાવ્યા. માંડવીમાં શ્રી હરિ માવજી હોતાને ઘેરે ઉતર્યા હતા અને સંતો ગામની બહાર એક સુંદર વાડી જોઈને ત્યાં ઉતર્યા. ભક્તોના મનોરથને પૂર્ણ કરનારા ઘનશ્યામ શ્રી હરિ સાંજે સંધ્યા સમયે માંડવીપુરમાં આવ્યા અને શ્રી હરિના આવવાથી હરિભક્તો ખૂબ જ રાજી થયા. એક સુંદર નવરંગ પલંગ બિછાવી દીધો હતો, એના ઉપર શ્રી હરિ બેઠા. ઠેક ઠેકાણે દીવાઓ કરી દીધા. પૂરના ભક્તો દર્શન કરવા માટે દોડાદોડ આવવા લાગ્યા. જે બાઈ ભાઈ ભાવિક ભક્તો હતા તેઓ ફૂલના હાર લાવતા, અપાર પ્રેમથી હાર પહેરાવતા, ફૂલના બાજુબંધ તોરાઓ પણ અપાર લાવતા. બધી ભક્ત સ્ત્રીઓ મેવા મીઠાઈઓ લાવતી. શ્રી હરિ હરખથી તેમના નામ પૂછતા કે આ કઈ બેનની મીઠાઈ છે. તે સમયે આરતી અને નારાયણ ધૂન કરી પૂરજનોને ત્યાં અતિશય આનંદ આપ્યો. માંડવીના બધા હરિભક્તોએ મળીને સાકરનો કંસાર કરાવ્યો. વર્ણિએ તત્કાળ તે રસોઈ કરી. તૈયાર થયા પછી પરમ દયાળુ શ્રી હરિ જમવા માટે ઉઠ્યા. પીતાંબર પહેરીને શ્રી હરિ જમ્યા. ઉપરથી દૂધ ભાત અને સાકર પણ જમ્યા. પછી પ્યારા શ્રી હરિએ હાથ મુખ ધોઈને જલપાન કર્યું, મુખવાસ લીધો. શ્રીજી મહારાજે ત્યાં બધા સંતોને જમવા માટે બેસાડ્યા. સ્વયં સંતોને પીરશું, જેને જેટલું જોઈએ તેટલું આપ્યું. પછી તે દૂધ ભાત અને હાકર પણ પોતે જ પીરશું. જ્યારે સંતો જમી રહ્યા ત્યારે બંને હાથ ભેળા કરીને ધોયા, ચરણ ધોઈને રૂમાલથી કોરા કર્યા. તે પછી આવીને પરમાત્મા પલંગ ઉપર સૂતા પાર્ષદો પાસે શરીર દબાવડાવ્યું. હરિભક્તો પાસે આવીને બેઠા અને પાળા બધા ભગવાનના ચરણ ચાંપતા, શરીર દાબતા. તે પછી ફરીવાર પૂરના મોટા મોટા બુદ્ધિમાન માણસો આવ્યા, ગામમાંથી આવ્યા, અક્કલવાળા બધા. એ ગામમાં ખયો ખત્રી હતા, બહુ ભારે વેદાંતિ, એટલે એના સમાગમને સત્સંગ મંડળ જોરદાર હાલતા એમાં કેટલાક માણસો ત્યાં વેદાંતિ થઈ ગયેલા, સમજાણું. એ બધા બુદ્ધિશાળી આવ્યા. શ્રી હરિ પલંગ ઉપર સૂતા હતા તે બેઠા થયા. એ લોકો આવ્યા એટલે અને સૌની સાથે વાતો કરવા લાગ્યા.
તેમણે વેદાંત વિષયક કઠિન પ્રશ્ન પૂછ્યા. શ્રી હરિએ તે બધા પ્રશ્નોના ઉત્તર આપ્યા ધડાધડ. ત્યારે તે સૌએ તે પ્રત્યુત્તરોને માથે ચડાવ્યા અર્થાત સ્વીકારી લીધા. પછી શ્રી હરિએ તેમને વેદાંતના ગૂઢ રહસ્યનો માત્ર એક જ પ્રશ્ન પૂછ્યો. તે સાંભળતાની સાથે તેમની બુદ્ધિ શૂન્ય થઈ ગઈ. તેમણે ઉત્તર આપવાની દિશા જ સૂચી નહીં. પછી બે હાથ જોડીને શ્રી હરિને એમણે કહ્યું, આપ યોગેશ્વર છો, પરમેશ્વર છો, આપની બુદ્ધિ નિરાવરણ છે. અમે તો વિષયાસક્ત ગ્રહસ્થ કહેવાઈએ. બ્રહ્મની વાતો તો અમે ખાલી મોઢે કરી રાખી હતી. અનુભવ કાંઈ ન મળે અમારે. તે બધી વાતો તો એક રમૂજ કરવાની છે. વિષયી માણસને તો બ્રહ્મની દિશા પણ હુજે નહીં. ત્યારે તે સૌને શ્રી હરિએ કહ્યું, હવે તમે એક કામ કરો, સત્સંગ કરો. શ્રી હરિવર તબ બોલત ભયે સત્સંગ કિયે સબ બાત બને હરિવર તબ બોલ સત્સંગ થી જ બધી વાત બને છે. સત્સંગ કિયે સબ બાત બને ઓ સત્સંગ કિયે સબ બાત બને સત્સંગ કિયે સબ બાત બને સત્સંગ વિન કથે જ્ઞાન હી જેતા મિથ્યા જ્ઞાની કહત હમ તેતા સત્સંગ વિન કથે જ્ઞાન હી જેતા મિથ્યા જ્ઞાની કહત હમ તેતા મિથ્યા જ્ઞાની કહત હમ તેતા મિથ્યા જ્ઞાની કહત હમ ગ્રહસ્થ ત્યાગી આગે ભય જીતના બ્રહ્મ દિશા કૃપાએ ઉતના ગ્રહસ્થ ત્યાગી આગે ભય જીતના સત્સંગથી જ જીવન સુધરે છે. સત્સંગ કર્યા વિનાનું જે બધું જ્ઞાન કહેવાય છે તેને તો અમે મિથ્યા જ્ઞાન કહીએ છીએ. આગળના જમાનામાં ગ્રહસ્થો અને ત્યાગીઓ જે થઈ ગયા છે તે બધા બ્રહ્મ સ્થિતિને પામેલા હતા. નામાંકિત મોટા મોટાઓ બધા. તે સૌનું મૂળ સત્સંગ છે. બિના સત્સંગ બ્રહ્મ જ્ઞાન નાહી. સત્સંગ રૂપી મૂળ વિના અમૂલ્ય જ્ઞાન ક્યાંથી પ્રાપ્ત થાય ભાઈ? માત્ર જો કહાવત જેતે બ્રહ્મ રૂપ ગુરુ મિલે વિંતે તે જન માત્ર જો કહાવત જેતે બ્રહ્મ રૂપ ગુરુ મિલે વિંતે તે અજ્ઞાન તમ નહી જાવત દેખે સબ બાત કુ એક કર લેખે અજ્ઞાન તમ નહી જાવત દેખે સબ બાત કુ એક કર લેખે અજ્ઞાન તમ નહી જાવત દેખે અજ્ઞાન તમ નહી જાવત દેખે સબ બાત કુ એક કર લેખે જન માત્ર જો કહાવત જેતે બ્રહ્મ રૂપ ગુરુ મિલે બિનતે તે જન માત્ર જો કહાવત જેતે બ્રહ્મ રૂપ ગુરુ મિલે બિનતે બ્રહ્મ સ્થિતિને પામ્યા હોય એવા ગુરુ મળ્યા વિના કોઈને અજ્ઞાન રૂપ અંધારું ટળતું નથી. મહારાજ માંડવીના બધા બુદ્ધિશાળી માણસોને કહે છે કે બ્રહ્મ સ્થિતિને પામ્યા હોય એવા ગુરુ મળે તો જ બ્રહ્મ સ્થિતિ પ્રાપ્ત થાય છે. અને અજ્ઞાન ટળ્યા સિવાય તે બધી જ બાબતને એક સમજી બેસે છે. બધી બાબતને એક સમજી બેસે છે. જ્યાં સુધી પરમ વિવેક રૂપ જ્ઞાન થતું નથી ત્યાં સુધી તેઓ ગોળ અને ખોળને એક જ સમજે છે.
ગોળને ગોળ તરીકે સમજવો હોય તો તેને મૂળથી જ જાણવો જોઈએ, અને ખોળને પણ ખોળના રૂપમાં જો જાણવો હોય તો તેને પણ મૂળથી જ સમજવો જોઈએ. મૂળને જાણ્યા વિના ભ્રાંતિ ટળતી નથી, અને ભ્રાંતિ ગયા વિના જ્ઞાનની દ્રઢતા પણ થતી નથી. સ્થૂળ સૂક્ષ્મને કારણીય ત્રણ દેહ અને આ બ્રહ્માંડ જ્યાં સુધી સાચા મનાય છે અને એના બધા ભોગોમાં જ્યાં સુધી સત્યતાની બુદ્ધિ કરે છે ત્યાં સુધી તેને જીવ કહેવો, બ્રહ્મ કહેવા માત્રથી બ્રહ્મ થઈ જવાતું નથી. પહેલાં તો પરબ્રહ્મ એવા જે શ્રી કૃષ્ણ ભગવાન, તે ભગવાનના સ્વરૂપનું પાક્કું જ્ઞાન હોવું જોઈએ. તે પછી તે શ્રી કૃષ્ણના દાસ થઈને પિંડ અને બ્રહ્માંડથી પર જ્યારે વર્તવા લાગે ત્યારે તે ઉત્તમ બ્રહ્મ સ્થિતિને પામે છે. બોલો લ્યો. એમનામ બ્રહ્મ સ્થિતિ નથી થતી. આત્મા આરુ પરમાત્મા તાકે ભક્ત હિ જેહ, દિવ્ય હરિ કે ધામ જો સત્ય હિ જાને તેહ, તાવિન ઓર આકાર દેખે સુને યહ સ્વત્ર કર, સત્યન જમાને લગાર નાશ ભયે ન શોક કરત. જીવાત્મા અને પરમાત્મા તેમના જે ભક્તો અને ભગવાનનું દિવ્ય એવું ધામ, એક જીવ બીજા ભગવાન, ભગવાનના ભક્તો ભગવાનનું દિવ્ય ધામ, ચાર વસ્તુ થઈ. જીવ, ભગવાન, ભગવાનના ભક્ત અને ભગવાનનું ધામ, આ ચારને સત્ય જાણો, માયા પર જાણો. તાવીન ઓર આકાર, આ સિવાયના જેટલા આકારો છે તે કાનથી સંભળાય કે આંખથી દેખાય, છતાં પણ તેને લગારે સાચા નહીં માનો. કેમ જે એ હતા નહીં, રહેશે નહીં, માટે ખોટા છે. આત્મા હતો હતો હતો, પરમાત્મા હતા હતા હતા, ધામ હતું હતું હતું, અને ભગવાનના ભક્તો મુક્તો હતા હતા હતા, માટે એ જ સાચા છે. કેમ જે એ જ હતા છે ને રહેવાના છે. બાકીનું કાળે કરીને થયેલું જેટલું કાંઈ છે તે કાળે કરીને જતું રહેવાનું છે, માટે એને ખોટું માનો. પિંડ બ્રહ્માંડ ખોટું માનો, દેખાય છે ભલે તોય ખોટું માનો, સંભળાય છે ભલે પિંડ બ્રહ્માંડ તોય ખોટું માનો, આત્મા દેખાતો ભલે નથી, પરમાત્મા દેખાતા ભલે નથી, ભગવાનનું દિવ્ય ધામ કે મુક્તો અનાદિ જે છે તે દેખાતા ભલે નથી, તો પણ તેને સાચા માનો. કેમ જે આ ખોટાની આડે એ ઢંકાઈ ગયું છે, માટે દેખાતું સંભળાતું નથી. આ ખોટું જેથી દૂર થશે તેથી તરત જ સત્યરૂપ પરમાત્માના આત્માનો સાક્ષાત્કાર થશે, દર્શન થશે, થશે ને થશે, છે એટલે થશે. આ તો હતું નહીં ને હશે નહીં, વચમાં ઉત્પન્ન થયું છે આ માયાનું બધું વિકારરૂપ જગત, માટે એનો નિષેધ કરો, એને સાચું નહીં માનો. જ્યાં સુધી શરીર સાચું મનાય ત્યાં સુધી શરીરના ભોગ સાચા મનાહે, ને ત્યાં સુધી નિર્વાસનિક નહીં થવાય. નાશવંત કો શોક કરે જન જ્યાં લગજે, જ્ઞાનતા કો સબ ફોક કથે વિવિધ પ્રકાર કર. નાશવંત કો શોક કરે જન જા લગ જહિ, નાશવંત કો શોક કરે જન જા લગ જહિ. જ્ઞાનતા કો સબ ફો કથે વિવિધ પ્રકાર કર, મનુષ્ય નાશવંત પદાર્થનો શોક જ્યાં સુધી કરે છે ત્યાં સુધી તેનું બધું જ્ઞાન ફોક છે, વૃથા છે, નિષ્ફળ છે. ભલે ને તે વિવિધ પ્રકારે એ બધું જ્ઞાન કહેતા હોય લડાવી, પણ એ જ્ઞાન ફોક છે. નાશવંત કો શોક કરે જન જ્યાં લગ જહી, નાશવંત
ज्ञानता को सब फो कथे विविध प्रकार कर परमात्मा ताके भक्त ही जे दिव्य हरि के धाम जो सच ही जाने ते दिव्य हरि विन और आकार देखे सुने यह श्रोत्र कर विन और आकार देखे सुने यह श्रोत्र कर सत्यन माने लगार नाश भये न शोक करत सत्यन माने लगार नाश थये न शोक करे सत्यन माने लगार नाश भये न शोक करे अने नाशवंत कोशो करे जन जालग जही ज्ञानता को सब फो कथे विविध प्रकार कर ज्ञानता को सब फो कथे विविध प्रकार कर भले कथे विविध प्रकार करी कथे विविध प्रकार कर इति श्री हरिचरितम सागरना एकादश पूर्मा श्री सहजानंद स्वामी शिष्य सिद्धानंद मुनि विरचित માંડવીમાં શ્રી હરિએ વેદાંત વિષયક પ્રશ્નોત્તર કર્યા એ નામે ત્રીજો તરંગ સમાપ્ત થયો સહજાનંદ સ્વામી મહારાજની